બાળકોને આડેધડ કફ સિરપ આપતા પહેલા ચેતજો। પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ઝેરી કફ સિરપનો કહેર સામે આવ્યો છે। મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લાના પારસિયા અને આસપાસના વિસ્તારોમાં થયેલા બાળકોના મૃત્યુના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે। નિષ્ણાંતો અનુસાર આ બાળકોને શરદી અને ખાંસી માટે આપવામાં આવેલી કફ સિરપ સામાન્ય તત્વ હતી, જે શક્યતા છે કે ડાયથિલિન ગ્લાયકોલથી દૂષિત હતી। તો રાજસ્થાનના સિકર અને ભરતપુરમાં પણ કફ સિરપથી એક બાળકનું મોત અને 3 સારવાર હેઠળ છે। રાજસ્થાનમાં મુખ્યમંત્રી મફત દવા યોજના હેઠળ આપવામાં આવેલી કફ સિરપ દૂષિત હોવાની શક્યતા વચ્ચે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। રાજ્ય ડ્રગ કંટ્રોલર અને રાષ્ટ્રીય રોગ નિયંત્રણ કેન્દ્રની ટીમ દ્વારા દવાના નમૂનાઓ પરીક્ષણ અર્થે મોકલાયા છે।